હેલો ફ્રેન્ડ્સ એન્ડ વેલકમ ટુ ઓનલાઈન લેક્ચર. હવેથી આપણે જે ઇમ્પોર્ટન્ટ થિયરમ અને ડેફિનેશન છે એ જોશું, કેમ કે કોર્સમાં આપણે ઘણું બધું બાકી છે. મેટ્રિક સ્પેસ પણ હજી આ સબ્જેક્ટમાં બાકી છે, એટલા માટે એટલે કે વારંવાર જે પૂછાય છે મોસ્ટ આઈએમપી છે એ વધારે ધ્યાન આપશું, એના ઉપર વધારે ફોકસ કરશું. તો નેક્સ્ટ ડેફિનેશન ઇઝ ઓઇલર ફંક્શન. તો the function phi end-to-end defined as the following is known as Euler Phi function. मतलब phi define કેના ઉપર થાય? n to n ઉપર, નેચરલ નંબર ટુ નેચરલ નંબર ઉપર, where phi of 1 is 1. કઈ રીતે ડિફાઇન થાય? તો phi of n, the number of positive integer which are less than n and relative prime to n. relative prime to n मतलब એનો GCD 1 થવો જોઈએ. એટલે એન સાથેનો જીસીડી એનો 1 થતો હોય એવા બધા નંબર, પાછા એ એન કરતાં નાના હોવા જોઈએ. એક્ઝામ્પલ લઈએ તો 5 of 6માં એટલે 6 સુધીના એવા નંબર કે જેમાં 6 સાથેનો જીસીડી 1 થતો એવા 1 અને 5 જ આવે. બાકીને બધા 2 લઈ તો 2 અને 6નો જીસીડી થાય 2. 3 લઈ તો એનો જીસીડી થાય 3. 4 લઈ તો એનો જીસીડી થાય 2. 5 લઈ તો 1 આવે અને 6 લઈ તો જીસીડી થાય 6. એ રીતે તો એવા કેટલા નંબર, એની સંખ્યા કેટલી મળી? 2, 1 and 5 મળ્યા. તો 5 of 6 કેટલા નંબર ઓફ 2 થયા? 2 નંબર. તો 5 of 6 is 2. That means Euler Phi function at 6 is 2. मतलब 5 of 6 is 2. यहाँ एक्सप्लेनेशन पण है कि 1 અને 6 આનો કાઉન્સનો મતલબ જીસીડી. 1 અને 6નો જીસીડી 1, 5 અને 6નો જીસીડી 1. હવે 5 of 7 ફાઇન્ડ કરવા હોય એટલે કે 5 ઓફ કોઈ પ્રાઇમ નંબર હોય તો 5 ઓફ પી થાય p -1. આ એક ફોર્મ્યુલા છે, નોટ કરવી હોય તો કરી લેજો, અહીંયા છે જ. 5 ઓફ p ઇઝ p -1 વેર p ઇઝ પ્રાઇમ નંબર. પ્રાઇમ નંબર એટલે જે ડિવિઝેબલ ઇટસેલ્ફ અને 1 વડે જોઈએ, બીજા કોઈ વડે ડિવિઝેબલ ન હોય. જેમ કે 2 લઈ લ્યો, 2 કોઈ પણ વડે ડિવિઝેબલ નથી 2 અને 1 સિવાય. 2 લઈ લ્યો, 3 લઈ લ્યો, 5, આ બધા પ્રાઇમ નંબર. 7, 11. તો 5 ઓફ 7 શું થશે? 7 પ્રાઇમ નંબર છે? યસ. તો 7 -1 6. તો 5 of 7 is 6. તો એક ફોર્મ્યુલા જરાક યાદ રાખજો, 1 માર્કમાં પણ પૂછી શકાય. નેક્સ્ટ થિયરમ ઇઝ ઓઇલર થિયરમ. ઇફ a in z and n in n are such that n a નો જીસીડી 1 હોય, then a raised to 5 of n. 5 of n मतलब Euler Phi function modulo 1 mod n, where phi is Euler Phi function defined on n. એના માટે જીસીડી ડિફાઇન કરી, એટલે કે આમાં પ્રૂવ શું કરવાનું? આ ફોર્મ્યુલા ક્યારે જો જીસીડી 1 હોય n અને a નો, એટલે કે મોડ n અને આ એનો જીસીડી 1 હોય તો a raised to 5 of n મોડ્યુલો 1 mod n થાય. તો જી ડિફાઇન કરી ઓલ ધોસ બી સચ ધેટ 1 લેસ દેન ઇક્વલ ટુ બી લેસ દેન n, ને 1 થી n વચ્ચેનો કોઈ નંબર ચૂઝ કર્યો કે સચ ધેટ એનો જીસીડી 1 થાય. તો એ ગ્રુપ થશે અંદર મલ્ટિપ્લિકેશન મોડ્યુલો એન્ડ 5 of g is equal to 5 of n. એટલે કે આવું ગ્રુપ ડિફાઇન કર્યું કે ઓર્ડર ઓફ જી શું એનો? 5 of n. એટલે 5 બરાબર n બરાબર 7 લ્યો તો 5 of 7 શું થાય? 6. હમણાં જોયું તો જીનો ઓર્ડર થશે 6. n ગમે તે હોઈ શકે nમાંથી. તો b raised to 5 of n મોડ્યુલો 1 mod n. નાવ a અને n નો જીસીડી 1 આપેલો છે. જીસીડી 1 હોય તો બાય ડેફિનેશન a ઇઝ ઇક્વલ ટુ એવો કોઈ ક્યુ મળે સચ ધેટ a ઇઝ ઇક્વલ ટુ n ક્યુ પ્લસ r. r ઇઝ ઇક્વલ ટુ 0 ઇઝ નોટ પોસિબલ, કેમ કે r ઇઝ ઇક્વલ ટુ 0 હોય તો a ડિવાઇઝ n થઈ જાય તો એનો જીસીડી 1 હોઈ શકે નહીં. અહીંયા r રિમાઇન્ડર 0 હોય તો આનો જીસીડી 1 હોઈ શકે નહીં. તો અહીંયા વિચારવાનું કીધું છે, કેમ કે r 0 હોય તો a ડિવાઇઝ n થઈ જાય તો એ ભાગ
હાલતો હોય તો 1 જીસીડી હોઈ શકે નહીં. સો એ કોંગ્રુઅન્ટ ટુ એ અને એનનો જીસીડી 1 છે અને આર એનનો જીસીડી 1 છે, તો એ કોંગ્રુઅન્ટ ટુ આર મોડ એન. સો એ રેસ ટુ ફાઈ ઓફ એન એ કોંગ્રુઅન્ટ ટુ આર મોડ એન હોય તો એ કોંગ્રુઅન્ટ ટુ ફાઈ ઓફ એન કોંગ્રુઅન્ટ ટુ આર રેસ ટુ ફાઈ ઓફ એન મોડ એન થાય. કેમ કે અહીં ગમે તે કે પાવર કરો તો એ બંને ઇક્વિવેલન્ટ થાય. અહીં કે બરાબર શું એ ફાઈ ઓફ એન. સો આર રેસ ટુ ફાઈ ઓફ એન કોંગ્રુઅન્ટ ટુ 1 મોડ એન એઝ આર એન એનનો જીસીડી 1 છે એન્ડ આર કેની વચ્ચે છે 1 થી એનની વચ્ચે. સો આર બિલોંગ્સ ટુ જી હેન્સ આર રેસ ટુ ફાઈ ઓફ જી કોંગ્રુઅન્ટ ટુ 1 મોડ એન. સો a raised to 5 of n congruent to r raised to 5 of n congruent to 1 mod n. Therefore, a raised to 5 of n congruent to 1 mod n. તો એ જ આપણે પ્રૂવ કરવાનું હતું a raised to 5 of n congruent to 1 mod n. ક્યારે? જો n અને એનો જીસીડી 1 હોય તો. આના વધારે એક્ઝામ્પલ પણ જોશું આનું યુઝ કરીને. તો નેક્સ્ટ થિયરમ ઇઝ ફર્મેટ થિયરમ. n is prime number and a raised to n congruent to a mod n for given integer a. સો 5 of n શું થાય? n પ્રાઇમ હોય તો આપણે જોયું હતું n માઇનસ 1, કેમ કે 5 of p શું થતું? p પ્રાઇમ હોય p માઇનસ 1. તો અહીંયા p ની જગ્યાએ શું છે? n, તો n માઇનસ 1. સો a raised to 5 of n congruent to 1 mod n by Euler theorem. કેમ કે n કેવો છે? પ્રાઇમ નંબર. પ્રાઇમ નંબરને કોઈ પણ નંબર સાથે જીસીડી ફાઇન્ડ કરો તો શું આવે? 1. સો 5 of n ની વેલ્યુ શું? n માઇનસ 1 એ પુટ કરો. સો a raised to n minus 1 congruent to 1 mod n. હવે a raised to n minus 1 એને આ રીતે લખી શકી a raised to n into a inverse congruent to 1. હવે ઇન્વર્સ છે તો આ બાજુ જાય તો a થઈ જાય, અહીંયા થઈ જાય કેન્સલ. તો a raised to n congruent to a mod n. So as a raised to n minus 1 congruent to 1, so implies n divides a raised to n minus 1 minus 1. So n divides a into a raised to n minus 1 minus 1. કેમ કે n ડિવાઇડ કરતું હોય n minus 1 minus 1 ને, તો અહીંયા કંઈ મલ્ટીપ્લાય કરો તો પણ એ ડિવાઈડ કરે. સો એ અંદર મલ્ટીપ્લાય કરો તો શું આવે? a raised to n minus a. તો શું મળ્યું? n ડિવાઇઝ a raised to n minus a, એનો મતલબ થાય a raised to n minus a congruent to 0 mod n થાય. હવે એને આ બાજુ લઈ જાઓ એટલે આવે a raised to n congruent to a mod n. If GCD is not 1 for any integer a, then n divides a થતું હોય તો n divides a raised to n minus 1, એટલે કે છેદમાં કંઈક મલ્ટીપ્લાય કરો તો પણ એ ડિવાઇડ કરે. તો કયું મલ્ટીપ્લાય કર્યું? આ ટર્મ. હવે અંદર મલ્ટીપ્લાય કરો તો ફરી પાછી આ ટર્મ આવી ગઈ a raised to n minus a, એનો મતલબ થાય a raised to n congruent to a mod n. So if n is prime number, then a raised to n congruent to a mod n. આ તો ફર્મેટ થિયરમ. હવે એક્ઝામ્પલ જોઈએ એના રિલેટેડ. તો G be a group and A in G, then n of A is equal to all those x in G, xa is equal to ax is subgroup of G. Less than equal to મતલબ subgroup of G. એ સબગ્રુપ કરવા માટે સબસેટ હોવો જોઈએ. તો સબસેટ તો છે જ, જીના એલિમેન્ટ છે એટલા માટે તે સબસેટ તો છે જ, કેમ કે આમાં એલિમેન્ટ લેશું એ જીમાં તો આવશે જ. અને નોન એમ્પ્ટી પણ છે, આઈડેન્ટિટી આવશે. જીમાં આઈડેન્ટિટી હશે તો આમાં પણ હશે. એક્સ બરાબર આઈડેન્ટિટી ઈ લઈ લો તો ઈ ઇન્ટુ એ શું થાય? એ થાય ઇઝ ઇક્વલ ટુ એ. તો આ સેટિસ્ફાઈ કરે છે કન્ડિશન એક્સ એ ઇઝ ઇક્વલ ટુ એ એક્સ. કેમ કે એક્સ બરાબર શું લઈ લીધું? આઈડેન્ટિટી. અહીંયા પણ તો એક્સ બરાબર એ, તો એમાં આઈડેન્ટિટી એલિમેન્ટ છે તો એ નોન એમ્પ્ટી તો છે. નોન એમ્પ્ટી સબસેટ ઓફ જી એવું મળી ગયું. તો કોઈ પણ બે એલિમેન્ટ લઈ એક્સ અને વાય એનેમાં. હવે એક્સ એલિમેન્ટ એનેમાં હોય તો એનામાં કેવા પ્રકારના એલિમેન્ટ છે? એક્સ એ ઇઝ ઇક્વલ ટુ એ એક્સ, તો એક્સ એ ઇઝ ઇક્વલ ટુ એક્સ. અને વાય એલિમેન્ટ લઈ તો વાય એ ઇઝ ઇક્વલ ટુ એ વાય. સો એક્સ એ ઇઝ ઇક્વલ ટુ એ એક્સ એન્ડ અહીંયા એ વાય ઇનવર્સ ઇઝ ઇક્વલ ટુ વાય એ ઇનવર્સ. શું કર્યું? વાય એ ઇઝ ઇક્વલ ટુ એ વાય હતું, બંને બાજુ ઇનવર્સ એપ્લાય કર્યા, બંને બાજુ
વાય ઇન્વર્સ વડે એપ્લાય કર્યા. આ ડાબી બાજુ છે અને આ એવી રીતે જમણી બાજુ. તો કેન્સલ શું થશે? અહીં આઈડેન્ટિટી બનાવે વાય ઇન્વર્સ એન્ડ વાય, આઈડેન્ટિટી ઇન્ટુ એ વાય ઇન્વર્સ. તો એ વાય ઇન્વર્સ આ મળી ગયું. હવે અહીંયા જમણી બાજુ આઈડેન્ટિટી બનાવે તો શું બનશે? વાય ઇન્વર્સ એ. તો એ પણ જમણી બાજુ મળી ગયું. સો બે એલિમેન્ટ લીધા હતા એન એમાં અને એ મળ્યા કેમાં? જીમાં. એ એલિમેન્ટ જીમાં મળ્યા કેમ કે ઇન્વર્સ એલિમેન્ટ આપણે મળી ગયો. સો એક્સ વાય ઇન્વર્સ બિલોંગ્સ ટુ જી. એક્સ વાય ઇન્વર્સ કેમ કે વાય ઇન્વર્સ એ વાય ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ વાય ઇન્વર્સ એ. આનો મતલબ શું થાય? વાય ઇન્વર્સ કેમાં આવે? એન એમાં આવે. કેમ કે આ કોમ્યુટેટિવ જેવી પ્રોપર્ટી છે ને આમાં કેવા પ્રકારના એલિમેન્ટ છે? એક્સ એ ઇઝ ઇક્વલ ટુ એ એક્સ. તો એક્સની જગ્યાએ શું હોય? વાય ઇન્વર્સ. સો એ વાય ઇન્વર્સ એટલે કે આ પહેલાંની લખ્યું ટર્મ એન્ડ વાય ઇન્વર્સ એ. તો આ કેમાં વાય ઇન્વર્સ એલિમેન્ટ આવ્યો? એન એમાં. હવે એન એમાં હોય તો જીમાં આવે. સો જીમાં હોય તો એનું મલ્ટિપ્લિકેશન પણ એમાં આવે. તો એક્સ વાય ઇન્વર્સ કેમાં મળ્યો? એન એમાં. એક્સ વાય ઇન્વર્સ કેમાં મળ્યો? એન એમાં. કેમ કે એક્સ એલિમેન્ટ પણ એન એમાં હતું. સોરી, પહેલાં જીમાં આવશે. જીનો એલિમેન્ટ હશે તો એમાં મલ્ટિપ્લિકેશન કરશું. ઓલ્સો એક્સ વાય ઇન્વર્સ ઇન્ટુ એ એસોસિએટિવ હશે કેમ કે ત્રણેય એલિમેન્ટ જીના છે અને જીમાં બાઇનરી ઓપરેશન એસોસિએટિવ છે, એસોસિએટિવ થશે. તો ઇન્ટરચેન્જ કરી શકી. હવે વાય ઇન્વર્સ એ એના બરાબર એ વાય ઇન્વર્સ લખી શકાય કેમ કે હમણાં જ પ્રૂવ કર્યું અહીંયા. સો એ વાય ઇન્વર્સ વરી પાછું એસોસિએટિવ પ્રોપર્ટી કાઉન્સ ઇન્ટરચેન્જ. તો એક્સ એ વાય ઇન્વર્સ. હવે એક્સ એ બરાબર એ એક્સ કેમ કે એક્સ કેનો એલિમેન્ટ છે? એન એનો. ફરી પાછું કાઉન્સ ઇન્ટરચેન્જ કરી તો એ એક્સ વાય ઇન્વર્સ. ચાલુ ક્યાંથી કર્યું હતું? એક્સ વાય ઇન્વર્સ એ આ એક એલિમેન્ટ થયો જે જીનો એલિમેન્ટ છે ઇઝ ઇક્વલ ટુ મળ્યું શું? એ એક્સ વાય ઇન્વર્સ. આ એક એલિમેન્ટ થયું તો કોમ્યુટેટિવ થયું. તો એક્સ વાય ઇન્વર્સ કેમ આવશે? એન એમાં. કેમ કે આ એલિમેન્ટ જીનો છે ને જીના એલિમેન્ટ આરે કોમ્યુટેટિવ થતા હોય તો એને એમાં આવે. તો એને થઈ ગયું સબગ્રુપ કેમ કે એક્સ વાય ઇન્વર્સ જો એમાં આવે તો એ સબગ્રુપ થાય. તો એને કહેવાય નોર્મલાઇઝેશન એલિમેન્ટ અથવા સેન્ટ્રલાઇઝેશન એલિમેન્ટ. જે રીતે ડિફાઇન કર્યું હતું એ નોર્મલ સબગ્રુપ થાય. અત્યારે નોર્મલની વાત કરતા નથી, સબગ્રુપ થાય. નોર્મલ પણ થશે પણ અત્યારે તમારા કોર્સમાં એટલું બધું વધારે નથી કે નોર્મલ સબગ્રુપ બતાવવાનું. પણ સબગ્રુપ થાય અને એને કહેવાય નોર્મલાઇઝેશન એલિમેન્ટ અથવા સેન્ટ્રલાઇઝેશન એલિમેન્ટ. ડિફાઇન કરવાનું કહે તો કઈ રીતે કરવાનું? એને ઇઝ ઇક્વલ ટુ જીના એલિમેન્ટ સાથે કોમ્પ્યુટ થવો જોઈએ. એક્સ એ ઇઝ ઇક્વલ ટુ એ એક્સ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો એક્ઝામ્પલ નંબર 7. જી ઇઝ ગ્રુપ ધેન ઝેડ ઇઝ ઇક્વલ ટુ જીના કોઈ એક એલિમેન્ટ ઉપાડીએ બધા એલિમેન્ટ આરે જો કોમ્પ્યુટ થતો હોય તેને કહેવાય ઝેડ. આને કહેવાય સેન્ટર ઓફ અ ગ્રુપ. ડેફિનેશન છે ત્યાં સેન્ટર ઓફ અ ગ્રુપ. નોર્મલાઇઝેશન અને સેન્ટ્રલાઇઝેશનમાં શું ડિફરન્સ છે? અહીંયા જીના એક એલિમેન્ટ સાથે કોમ્પ્યુટ થતો હોય અને અહીંયા જીના બધા એલિમેન્ટ કોઈ એક એલિમેન્ટ જીના બધા એલિમેન્ટ સાથે કોમ્પ્યુટ થવો જોઈએ. આને કહેવાય સેન્ટર ઓફ અ ગ્રુપ. અને શું બતાવવાનું છે? સબગ્રુપ. ઝેડને બતાવવાનું છે સબગ્રુપ ઓફ જી. તો આઈડેન્ટિટી એલિમેન્ટ આવશે કેમ કે આઈડેન્ટિટી જીનો એલિમેન્ટ છે અને અહીંયા આઈડેન્ટિટી પુટ કરો તો વાય ઇઝ ઇક્વલ ટુ વાય થાય. જ્યાં છે જ. તો ઝેડ ઇઝ નોન એમ્પ્ટી સબસેટ ઓફ જી. બે એલિમેન્ટ ચૂઝ કરો ઝેડમાં તો ઝેડમાં કેવા પ્રકારના એલિમેન્ટ હોય? અહીં એ ચૂઝ કર્યો તો એ વાય ઇઝ ઇક્વલ ટુ વાય એ કેમ કે બધા વાય માટે વાત થવી જોઈએ જીના એલિમેન્ટ. એટલે ચૂઝ શું કરવાનો? એક્સ. તો એક્સ બરાબર એ લીધું અને એક્સ બરાબર બી લીધું. તો બી ઝેડનો એલિમેન્ટ છે તો બી વાય ઇઝ ઇક્વલ ટુ વાય બી ફોર ઇચ વાય ઇન જી. હવે ભાઈ પ્રિવિયસલી જે આપણે કર્યું હતું એ જ રીતે એ બી ઇન્વર્સ વાય ઇઝ ઇક્વલ ટુ બી ઇન્વર્સ વાય.
So start with A inverse AB inverse y is equal to, which G is associative, so we can apply the counts interchange. So AB inverse y, B inverse y is equal to A B inverse sorry y B inverse. ફરીથી કાઉન્સ ઇન્ટરચેન્જ કરીએ તો એ વાય બી ઇન્વર્સ. હવે એ વાય ઇઝ ઇક્વલ ટુ વાય ઇઝ ઇક્વલ ટુ વાય બી ઇન્વર્સના બી ઇન્વર્સ. ફરી પાછું કાઉન્સ ઇન્ટરચેન્જ તો શું મળ્યું? એ બી ઇન્વર્સ જે જીનો એલિમેન્ટ હતો. સો એ બી ઇન્વર્સ વાય ઇઝ ઇક્વલ ટુ વાય એ બી ઇન્વર્સ. તો આ એક એલિમેન્ટ થયો અને વાય એલિમેન્ટ બધા વાય આટે કોમ્યુટેટિવ થાય છે. તો એ બી ઇન્વર્સ કેમ આવશે? ઝેડમાં આવશે. Therefore Z is subgroup of G. તો એને નામ આપ્યું સેન્ટર ઓફ અ ગ્રુપ. સેન્ટર ઓફ અ ગ્રુપ ડિફાઇન કરવાનું કહીએ તો આ રીતે કરવાનું, અને એ સબગ્રુપ થાય એ પણ ખાસ ધ્યાનથી જોવું. એક્ઝામ્પલ નંબર 8. સો ધ ગ્રુપ કેન નોટ બી યુનિયન ઓફ ઇટ્સ પ્રોપર સબગ્રુપ. સો ધેટ ગ્રુપ કેન નોટ બી યુનિયન ઓફ ઇટ્સ પ્રોપર સબગ્રુપ. એટલે ગ્રુપ જીને તમે H1 યુનિયન H2 તો આ બંને પ્રોપર હોઈ શકે નહીં, આ રીતે લખી શકો નહીં, એ તમારે સાબિત કરવાનું. તો સપોઝ G ઇઝ ઇક્વલ ટુ H1 યુનિયન H2 લઈ સપોઝ, એટલે કે આવું સપોઝ કરી આપણે પ્રૂવ કરવાનું એ નોટ કેન નોટ. ધાર્યું શું કે ધારો કે એ પ્રોપર સબગ્રુપ વડે એનું યુનિયન લખી શકાય છે, એવું આપણે ઊંધું સપોઝ કર્યું. તો H1 ઇઝ પ્રોપર સબગ્રુપ છે, તેઓ કોઈ એલિમેન્ટ જીમાં મળશે કે એચમાં નહીં હોય, અને એ પાછો H2માં હશે. સો ધેર એક્ઝિસ્ટ એટલીસ્ટ વન એલિમેન્ટ A in G so that A doesn't belongs to H1 implies A H2માં હશે, કેમ કે H1 યુનિયન H2 ને કીધો આખો G. એટલે કે ધારો કે આ ગ્રુપ G હોય તો એને પ્રોપર બે પાર્ટ પાડ્યા H1 અને H2. એટલે કે એવો એલિમેન્ટ મળશે, બંને પ્રોપર છે તો એવો એલિમેન્ટ મળશે A બિલોંગ્સ ટુ G કે જે H1માં નહીં હોય, અને એક એવો એલિમેન્ટ મળશે B બિલોંગ્સ ટુ G કે H2માં નહીં હોય. આમાં એ એલિમેન્ટ નહીં હોય અને આ રીતે એના પાર્ટ પાડ્યા. સો એટલીસ્ટ વન A in G કે જે H1માં નહીં હોય તો કેમ હશે? H2માં હશે. અને બીજો એલિમેન્ટ એવો મળશે કે જે H2માં નહીં હોય તો કેમ હશે? H1માં હશે. સો બે એલિમેન્ટ લીધા Gમાં, સો એ કેમ હશે? યુનિયનમાં તો આવવાના જ છે, અને G પાછું ગ્રુપ છે તો મલ્ટિપ્લિકેશન પણ આવે, તો મલ્ટિપ્લિકેશન પણ યુનિયનમાં આવે, કેમ કે G ઇઝ ઇક્વલ ટુ H1 યુનિયન H2 આપણે લીધું છે. યુનિયનમાં હોય તો બંનેમાંથી એકમાં હશે. હવે ધારો કે એ H1માં હોય તો એ બી બિલોંગ્સ ટુ H1, તો એને તમે આ રીતે લખી શકો એ બી ઇન્ટુ બી ઇન્વર્સ, કેમ કે બી ઇન્ટુ બી ઇન્વર્સ એટલે આઈડેન્ટિટી, તો એ ઇન્ટુ આઈડેન્ટિટી ઇઝ એ H1માં આવશે, કેમ કે બી એલિમેન્ટ H1માં છે, એવું લીધું. તો એ એલિમેન્ટ પણ H1માં આવી ગયો, તો વિચ ઇઝ કોન્ટ્રાડિક્શન, કેમ કે એ એલિમેન્ટ તો H1માં નથી. અહીંયા આપણે ના પાડી હતી કે એલિમેન્ટ H1માં નથી, તો વિચ ઇઝ કોન્ટ્રાડિક્શન હિયર. સો વિચ ઇઝ કોન્ટ્રાડિક્શન. હવે જો એ બી H2માં હોય, કેમ કે એ બી આપણે બંનેમાં મળ્યા H1 યુનિયન H2માં, કાં તો H1માં હોય કાં તો H2માં હોય. H1માં હોય તો કોન્ટ્રાડિક્શન મળ્યું આપણે. હવે ધારો કે H2માં હોય તો આપણે બીને તમે આ રીતે લખી શકો A ઇન્વર્સ A ઇન્ટુ બી, H2માં આવશે, કેમ કે A તમારો H2માં છે. તો બી એલિમેન્ટ પણ H2માં મળ્યો, વિચ ઇઝ કોન્ટ્રાડિક્શન, કેમ કે બી એલિમેન્ટ આપણે H2માં લીધો નથી અહીંયા. તો વિચ ઇઝ કોન્ટ્રાડિક્શન હિયર. તો બધી પોસિબિલિટીમાં કોન્ટ્રાડિક્શન મળ્યું, તો શું થશે? A ઇન્ટુ બી H1માં પણ નહીં હોય અને A ઇન્ટુ બી H2માં પણ નહીં હોય, એટલે કે એનું મલ્ટિપ્લિકેશન એકઈમાં હશે નહીં. મલ્ટિપ્લિકેશન એકઈમાં નહીં હોય તો Gમાં નહીં હોય, મલ્ટિપ્લિકેશન એકઈમાં નહીં હોય તો એને યુનિયનમાં નહીં હોય, એટલે એ બી ડઝન્ટ બિલોંગ ટુ H1 યુનિયન H2. હવે H1 યુનિયન H2 બરાબર શું લીધું? G. તો શું મળ્યું? મલ્ટિપ્લિકેશન તમને Gમાં મળ્યું નહીં, પણ A અને B કેમાં લીધા હતા? Gમાં. એનું મલ્ટિપ્લિકેશન ન મળ્યું,
તો જી ક્યારે ગ્રુપ હોઈ શકે નહીં. તો વિચ ઇઝ કોન્ટ્રાડિક્શન, કેમ કે ગ્રુપ આપને આપેલું છે, જી બી એ ગ્રુપ એવું આપેલું છે. તો અહીંયા કોન્ટ્રાડિક્શન મળ્યું, સોરી, જી બી એ ગ્રુપ. So which is contradiction here? તો G cannot be union of two proper subgroup, એવું તમે કહી શકો. Next example, if H and K be any two subgroup of given group G such that order of H and order of K નો GCD 1 હોય તો H intersection K માં ફક્ત આઈડેન્ટિટી જ એલિમેન્ટ આવે. હવે H intersection K એ થશે સબગ્રુપ ઓફ એચ. એચ અને કે સબગ્રુપ છે તો એનું ઇન્ટરસેક્શન પર સબગ્રુપ થાય અને એ એચનું સબગ્રુપ થશે. અને એચ ઇન્ટરસેક્શન કે એ કેનું પણ સબગ્રુપ થાય, કેમ કે ઇન્ટરસેક્શનમાં કેવો પાર્ટ આવે? કોમન પાર્ટ આવે. અને આપણે જોયું હતું બે સબગ્રુપ હોય તો એનું ઇન્ટરસેક્શન પણ સબગ્રુપ થાય. તો આ સબગ્રુપ થાય કોનું? મોટા સેટનું સબગ્રુપ થાય. એચ ઇન્ટરસેક્શન કે આ પણ આના કરતાં મોટો ગ્રુપ છે એટલા માટે એનું પણ સબગ્રુપ થાય. આનું સબગ્રુપ હોય તો બાય લાંગ્રાન્જિયસ થિયરમ શું કહેવાય? નાનો સેટ કયો છે? આ સેટ નાનો સેટ. તો ઓર્ડર ઓફ એચ ઇન્ટરસેક્શન કે ડિવાઇઝ ઓર્ડર ઓફ એચ, ઓર્ડર ઓફ એચ ઇન્ટરસેક્શન કે ડિવાઇઝ ઓર્ડર ઓફ એચ એન્ડ ઓર્ડર ઓફ એચ ઇન્ટરસેક્શન કે ડિવાઇઝ ઓર્ડર ઓફ કે. હવે જીસીડી શું આપેલો છે? 1. તો ઓર્ડર ઓફ એચ એન્ડ ઓર્ડર ઓફ કે નો જીસીડી 1 આપેલો છે. તો ઓર્ડર ઓફ એચ ઇન્ટરસેક્શન કે હેઝ ટુ બી 1, કેમ કે એચનો અને એના ઓર્ડરનો જીસીડી 1 આપેલો છે તો ઇન્ટરસેક્શનનો જીસીડી પણ 1 જ થશે. સો ઓર્ડર ઓફ એચ ઇન્ટરસેક્શન ઓર્ડર ઓફ કે ઇઝ ઇક્વલ ટુ 1. તો ઇન્ટરસેક્શનમાં કયો એલિમેન્ટ હશે? ફક્ત આઈડેન્ટિટી જોવો જોઈએ, કેમ કે એનું ઇન્ટરસેક્શનમાં શું આવ્યું? 1. તો અહીંયા શું આવશે? 1 ડિવાઇઝ ઓર્ડર ઓફ એચ એન્ડ 1 ડિવાઇઝ ઓર્ડર ઓફ કે. કોઈ એક જ એલિમેન્ટ કયો હશે જે બંનેને ડિવાઇઝ કરે? બંનેમાં કોમન એલિમેન્ટ આવતો હોય. એ કોમન એલિમેન્ટ શું હોઈ શકે? આઈડેન્ટિટી જોઈ તો જ એ સબગ્રુપ થાય. તો એચ ઇન્ટરસેક્શન કેમાં આઈડેન્ટિટી એલિમેન્ટ આવશે. એક્ઝામ્પલ 10 થી આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.